તો આ છે ઇડલીનું ખીરું. તપેલાનું જ વજન ખાલી 100 કિલો છે. તો અંદરનું કોન્ટેન્ટ કેટલા 100 કિલો હશે એ વિચારી લો. અને આ એનાથી પણ 1.5 ગણું મોટું તપેલું છે. તો જોઈ શકો છો અહીંયા અલગ અલગ પ્લેટ કોન્સ્ટન્ટ અહીંયા પ્રોસેસ ચાલુ છે. એક નહીં ઉલટાના 10 લોકો એક સાથે ઇડલી જ્યાં ઉતારી રહ્યા છે. એકચ્યુઅલી આ જે સ્ટીમર છે એની અંદર 10 પ્લેટ રાખી શકે છે. એક પ્લેટમાં 25 ઇડલી ઉતરે. દર 20 મિનિટે 500 ઇડલી ઉતરે છે. અને અંદાજે દિવસની અંદર કેટલી ઉતરી જતી હશે? આખા દિવસનો 900 કિલો માલ. ઓહો, આખા દિવસનો 900 કિલો ખીરું જે છે એ યુટિલાઇઝ થઈ જાય છે. 5000 માણસનો થાય ને 5 થી 7000 માણસનો એક તપેલા એટલી દાળ એકી સાથે એક સાથે 5 થી 7000 લોકોને થઈ શકે એટલો સાંભાર છે આમાં. આ સેવા કેમ્પની અંદર દર વર્ષે હજારો યાત્રુઓ એટલે લગભગ 70,000 કરતાં વધારે યાત્રાળુઓ અમારા કેમ્પનો ઇડલી સંભાર સેવા કેમ્પનો લાભ લેતા હોય છે. વાહ વાહ. અને અહીંયા માતાજીનો પ્રસાદ માની જી. અને જે લોકો સંઘમાં નીકળ્યા હોય જમવાની વ્યવસ્થા સાથે લઈને નીકળ્યા હોય જી જી. તેમ છતાં પણ અમારા ઇડલી સંભારના કેમ્પની અંદર અવશ્ય એ લોકો હાજરી આપી અને જતા હોય છે. અહીંયા દરેક મંડપની બારે દરેક કેમ્પની બારે પણ લખાયેલું હોય છે આપનું હાર્દિક સ્વાગત છે. એ જ રીતે ગુજ્જુ બોક્સમાં પણ આપનું હાર્દિક સ્વાગત છે. અને આ જે કેમ્પ ઉપર આપણે જે શૂટ કરવા જઈ રહ્યા છીએ એ છે અંબિકા યુવક મંડળ ઘાટલોડિયાનો. બહુ જ જેને કહીએ ને કે ફેમસ કેમ્પ. અહીંયા દર વર્ષે અંદાજે 60,000 થી 70,000 લોકોને ઇડલી સાંભાર ખવડાવવામાં આવે છે. એ આખા રસ્તાનો એટલે કે ખેરાલુથી લઈ વિસનગરથી લઈ અને દાતા સુધીના સૌથી મોટા કેમ્પમાંથી એક માનવામાં આવે છે. સો ફ્રેન્ડ્સ, તમે આજે જોઈ રહ્યા છો સાંભાર. એક સાથે આ એક તપેલામાં 5 થી 7,000 લોકોને થઈ રહે એટલો સાંભાર બની રહ્યો છે. એટલી આ દાળ જે છે એ ઉકળી રહી છે. આપણી સાથે આ કેમ્પના લીડર નવીનભાઈ પટેલ. નવીનભાઈ, આપણો આ જે કેમ્પ છે એક તો એનું લોકેશન જણાવશો, જે લોકોને કેમ્પનો લાભ લેવો હોય એ લોકોને ખ્યાલ પડે કે એક્ઝેક્ટ લોકેશન ક્યાં છે અને કેટલા વર્ષથી કરી રહ્યા છે આપણે? આ અમારું એક અંબિકા યુવક મંડળ ઘાટોડિયાનું મિત્રોનું એક ગ્રુપ છે. જી. લગભગ 101 લોકો આ ગ્રુપની અંદર જોડાયેલા છે. જી. આ 14મા વર્ષે આ ઇડલી સંભારના કેમ્પનું આયોજન શાહપુરા કંપા, જે ખેરાલુથી 10 કિલોમીટર સતલાસણા તરફ અને સતલાસણાથી 10 કિલોમીટર પહેલાં પટેલ ફાર્મની અંદર આ કેમ્પનું આયોજન થાય છે. અહીંયા સંભાર બનાવવામાં છે એકદમ ઓર્ગેનિક મસાલા વાપરીએ છીએ અંદર. અમે કોઈ પણ પ્રકારની અંદર ખટાશ કે જે યાત્રિકો ચાલતા પદયાત્રિકોને નુકસાન ના થાય એ પ્રકારનું અંદર કન્ટેન્ટ વાપરતા હોય છે. અમારી ઇડલી પણ વગર આથાની અમે બનાવતા હોય છે, જેથી કરી અને યાત્રિકોને પેટની અંદર કે કોઈ જગ્યાએ એમને કોઈ ચાલવામાં મુશ્કેલી ન પડે. અને સતત આ લગભગ 14મા વર્ષે આ સેવા કેમ્પની અંદર દર વર્ષે હજારો યાત્રુઓ એટલે લગભગ 70,000 કરતાં વધારે યાત્રાળુઓ અમારા કેમ્પનો ઇડલી સંભાર સેવા કેમ્પનો લાભ લેતા હોય છે. અને અહીંયા માતાજીનો પ્રસાદ માની જી. અને જે લોકો સંઘમાં નીકળ્યા હોય જમવાની વ્યવસ્થા સાથે લઈને નીકળ્યા હોય જી જી. તેમ છતાં પણ અમારા ઇડલી સંભારના કેમ્પની અંદર
અવશ્ય એ લોકો હાજરી આપી અને જતા હોય છે. જેમ કે આ તમે સંભારની વાત કરી, સંભાર પણ ચૂલા ઉપર જ બનાવીએ છીએ અમે. અને જે અમારા જે ઈડલી બને છે એ સ્ટીમ કુકર અમે સ્પેશિયલ બનાવરાવેલા છે, જે એ 20 મિનિટની અંદર 200 કરતાં વધારે ઈડલી તૈયાર કરે. એટલે કોઈ યાત્રિકને અમારે ઠંડુ આપવાનું બરાબર. સંભાર બી લાઈવ હોય છે, ઈડલી પણ લાઈવ હોય છે. અને ગમે એટલા યાત્રિકો હોય, અમારી જોડે એટલી આધુનિક સિસ્ટમો વસાયેલી છે પોતાની, કે જેથી કરીને કોઈ યાત્રાળિકને ઠંડુ અથવા તો વાસી ખાવાનો પ્રશ્ન આવતો જ નથી. અને એ પ્રમાણે માતાજીની કૃપાથી આ અવિરત કાર્ય છેલ્લા 14 વર્ષથી ચાલુ છે. તમારા મિત્ર મંડળે અંદાજે કેટલા દિવસ પહેલાથી આની તૈયારીઓ શરૂ કરવી પડે? લગભગ પહેલા તો ઘણું સમય લાગતો હતો અમારે, કારણ કે આ બહુ વિશાળ કાર્ય છે. કારણ કે ખેતરમાં કરવાનું હોય, જંગલમાં કરવાનું, ભેગા કરીને માલ મટીરિયલ ને બધું ઓર્ડર દેવો, ફાઇનાન્શિયલી લોક ભાગીદારીથી આ કરવાનું હોય છે. જેમ કે એક જ વ્યક્તિના ફાઇનાન્સથી અથવા તો એક જ વ્યક્તિનું આની અંદર મેન પાવર નથી વપરાતો. બરાબર. જ્યારે કોઈ કાર્ય લોક ભાગીદારીથી જોડાય, એની અંદર લોકોનો ફિઝિકલ અથવા તો ફાઇનાન્શિયલી દરેક લોકો એની અંદર જોડાયેલા હોય, ત્યારે એ કાર્યનો ઉત્તમ ન્યાય મળે. એ જ પ્રમાણે અમારા અંબિકા યુવક મંડળના કેમ્પની અંદર પહેલાં અમારે જ્યારે શરૂઆત કરી ત્યારે ખૂબ સમય લાગતો હતો તૈયારી કરવામાં, મહિના 2 મહિના પહેલાં. પણ અત્યારે માતાજીની દયાથી આ અમારા કુક છે ભવલાલ સરસ, છેલ્લા 14 વર્ષથી એ પોતે આ સેવા કાર્યની અંદર અમારી જોડે એક સેવા અર્થે જોડાય છે, કે જે પોતાની 70 માણસની ટીમ અમારા ત્યાં 5 દિવસ લઈને આવતા હોય છે. અને અમારા સેવા કાર્યક્રમ કરવાની અંદર મંડપ ડેકોરેશન વાળા ભાઈ હોય કે અહીંના સ્થાનિક જે જમીનના માલિકો છે, એ બધા પોતે સહકાર આપતા હોય છે. એટલે હવે આ પ્રોસેસ અમારા માટે રૂટિન સિસ્ટમ બની ગઈ છે, જેથી કરીને અમારે એટલું બધું હેડક નથી આવતું. મિકેનિઝમ તૈયાર જ છે, તૈયાર થઈ જાય. ખાલી અમારે ફોન કરવાનો હોય છે, અને ખાલી પછી અમારા મિત્રો આવી અને 2 દિવસ પહેલા કે 4 દિવસ પહેલા અમદાવાદની જે તૈયારીઓ પોતાની રિસ્પોન્સિબિલિટીથી કરતા હોય. વાહ વાહ. સો આપણે ત્યાંના એક્ઝેક્ટ લોકેશન પણ આપણે કહી દીધું, કઈ રીતે અહીંયા સાંભર ને ઇડલી બને છે, જે યાત્રાળુઓને નુકસાન ન થાય એ પણ ચર્ચા કરી લીધી. થોડી વારની અંદર જે રીતે સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે બધા યાત્રાળુઓ, એમના પર તમને હું જે છે સીન્સ દેખાડીશ. ફિલહાલ અહીંયા ઇડલી કઈ રીતે બની રહી છે એ તમને દેખાડું છું. આવો. તો જોઈ શકો છો અહીંયા અલગ અલગ પ્લેટ, કોન્સ્ટન્ટ અહીંયા પ્રોસેસ ચાલુ છે. એક નહીં, ઉલટા 10 લોકો એક સાથે ઇડલીના ઘાણો ઉતારી રહ્યા છે. એકચ્યુઅલી આ જે સ્ટીમર છે એની અંદર 10 પ્લેટ રાખી શકે છે. એક પ્લેટમાં 25 ઇડલી ઉતરે, અને એક સાથે સાયમલ્ટેનિયસલી 2 સ્ટીમર્સની અંદર કોન્સ્ટન્ટ ઉતર્યા કરે છે. દર 20 મિનિટે 500 ઇડલી ઉતરે છે. અને અંદાજે દિવસની અંદર કેટલી ઉતરી જતી હશે? પૈસા પદ્ધતિ આખા દિવસનો 900 કિલો માલ. ઓહો, આખા દિવસનો 900 કિલો ખીરું જે છે એ યુટિલાઇઝ થઈ જાય છે. તમે સ્ટીમર દેખાડું, ક્યારે ખુલશે? ઓહો, સો આવી આ એક પ્લેટમાં 25 ઇડલી ઉતરે. આવી એક સ્ટીમરની અંદર 10 પ્લેટ્સ છે. ઓહો, આ છે ઇડલીનું ખીરું. તપેલાનું જ વજન ખાલી 100 કિલો છે, તો અંદરનું કોન્ટેન્ટ કેટલા 100 કિલો હશે એ વિચારી લો. અને આ એનાથી પણ 1.5 ગણું મોટું તપેલું છે. તો દોસ્તો, આ વિડીયો તો અહીંયા કમ્પ્લીટ થાય છે, પણ આ સિરીઝ જે છે એ ખૂબ ચાલતી રહેશે, કારણ કે હજુ તો આપણે અંબાજીના મેળાનો પણ લાવો લેવો છે. જો માતાના આશીર્વાદ હશે અને ત્યાં સુધી પહોંચી શકશું તો માતાજીનો મેળો અને માતાજીના દર્શન પણ આપણે જરૂર કરશું. ફિલહાલ તો નેક્સ્ટ વિડીયોમાં અંબાજી પદયાત્રા 2022ના આ આખા રૂટ ઉપર બીજા અનેક એવા કેમ્પો છે કે જેની અલગ અલગ ખાસિયતો છે. ક્યાંક પીઝાનો કેમ્પ ચાલી રહ્યો છે, તો ક્યાંક ગરમા ગરમ કચોડીનો કેમ્પ ચાલી રહ્યો છે, તો ક્યાંક નિતનવીન ખાસ કરીને લાકડાના ચૂલા ઉપર બનતી નિતનવીન આપણી રસોઈ જે છે એનો પણ કેમ્પ ચાલી રહ્યો છે, તો ક્યાંક ખીચું પણ ગરમા ગરમ બનાવાઈ રહ્યું છે. આપણે એ બધા કેમ્પની મુલાકાત લઈશું. ફિલહાલ તો આ સિરીઝ તમને કેવી લાગી રહી છે એ કહેવાનું ભૂલતા નહીં, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય મારી અંબે, જય જય અંબે, જય જય ગરવી ગુજરાત.